મિત્રો, શરદી થવી, ઉધરસ થવી, શરદીની એલર્જી થવી, એવી ઉધરસ જે તમે ખાંસીને થાકી ગયા છો, અથવા તમે કફની દવા લેતા હોય, કફ મટતો ન હોય, જેવી ઋત બદલાઈ જાય ત્યારે તમે હેરાન થાવ છો. કહેવાય છે કે સિઝન બદલાય એટલે ઘણા લોકોને શરદી, ઉધરસ, કફ અથવા શરીરના સિમ્પટમ જોવા મળે, તાવ જોવા મળે. જો તમને આ બધા સિમ્પટમ મળે છે અથવા તમારું શરીર વીક છે, નસનો દુખાવો છે, પગ ખેંચાય છે, પગમાં ઝંઝનાહટી આવે છે, પગનો દુખાવો પણ થાય છે મિત્રો, તો આજનો આ ટોપિકમાં હું બધી વસ્તુઓ લઈશ. બસ ખાલી ધ્યાનથી સમજો હું શું કહેવા માંગુ છું. ધ્યાનથી જાણો. તમે જાણશો તો તમને આ વિડીયો 1 કરોડ રૂપિયાનો લાગશે. હા મિત્રો, કહેવાય છે કે સિઝન બદલાય એટલે ઘણા લોકોને શરદી, ઉધરસ, કફ થવા લાગે છે. ઘણી કંઈક વસ્તુ એવી ખાઈ જાય છે જે તેના શરીરમાં સૂટ નથી કરતી. એના કારણે જે કોઈ પણ લોકોને શરદી થાય, ઉધરસ થાય, કફ થાય, આવા લોકોને શરદી ક્યારે પણ દુશ્મન ન જાણવી જોઈએ મિત્રો. ઘણા બધા લોકો કહેતા હોય કે મને સિઝન બદલાય એટલે મને તરત જ શરદી, ઉધરસ, કફ થઈ જાય છે અને દવા લેવી જ પડે છે. એના વગર રાહત થતી જ નથી. દવા લીધા વગર મને રાહત થતી જ નથી અને શિયાળો પૂરો થાય, જ્યારે વસંત ઋતુનું આગમન થાય, ત્યારે સિઝન બદલાય તો ખૂબ લોકોને ઉધરસ, કફ, શરદી અથવા શરીરના દુખાવા, જકડન, કમરના દુખાવા બધું થાય છે. મિત્રો, શરદ ઋતુ એટલે કે ચોમાસાની વાત કરી. આ ઋતુ ખાસ કરીને ઘણા બધા માણસોને ઠંડીમાં અને ચોમાસામાં ઉધરસ કફની સિઝન બદલાયની સમસ્યા ઘણી બધી મારા કમેન્ટ આવતી હોય. ઘણા લોકો એ બધી વિનંતી કરતા હોય કે સર એવો રામબાણ ઇલાજ કહો કે આ બધી સિઝન જ્યારે બદલાય છે તો આપણી રોગ પ્રતિકારક શક્તિ પહેલા જેવી રહે, મજબૂત રહે. મિત્રો, આપણી દુશ્મન કોણ છે પહેલા તો સંપૂર્ણ વિડીયો પરફેક્ટલી ચેક કરો. સિઝન જ્યારે બદલાય છે એ સમય દરમિયાન આપણે શરદી, ઉધરસનું કારણ શું છે? હા મિત્રો, તે કારણ જાણવું બહુ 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 જરૂરી છે. જો તમે મૂળ કારણ લગી પહોંચી ગયા તો તમને 100% રાહત મળશે. કારણ કે કહેવાય છે અધૂરું જ્ઞાન ભયંકર. શરદી, ઉધરસ શા માટે થાય છે મિત્રો? આપણા ઈશ્વરે આપણું શરીર એટલું બધું સમક્ષ બનાવ્યું છે, સારું બનાવ્યું છે. શરીરની અંદર કોઈ પણ ફોરેક્સ પાર્ટિકલ થઈ ગયું, વિભાજિત દ્રવ્યો થઈ ગયા, શરીર એને બહાર કાઢવા માટે પ્રયત્ન કરતો જ રહેતો હોય છે. શરીરની અંદર જે પણ કામની વસ્તુ નથી તો તે કાઢી નાખે છે. નેચરલી પ્રક્રિયા છે, તે શરીરને બહાર કાઢવા માટેના પ્રયત્ન છે. આજે જે હું તમને વાત કરું છું, જે કઈ ભોજન લઈએ છીએ તેના ન્યુટ્રિશન રૂપમાં પાચન થાય, મળ દ્વારા કામ નકામી વસ્તુ બહાર નીકળી જાય. આપણે જે કોઈ પ્રવાહી વસ્તુ લઈએ છીએ તેની કામની પૂર્તિ થઈ સફાઈ તેને યુરિન માટે બહાર કાઢતા હોય છે. મિત્રો, ધ્યાનથી સમજો એક એક વસ્તુ. પરંતુ કાંઈ પણ એવી વસ્તુ જે શરીરને મળ દ્વારા કે યુરિન દ્વારા બહાર નથી નીકળ શકતી, તેના માટે ઈશ્વરે કઈ બીજી વ્યવસ્થા પણ કરી રાખી છે, જેને આપણે શરદી, ઉધરસ, કફ કહીએ છીએ. પરંતુ સૌથી મહત્વની ભૂલ મિત્રો આપણે શું કરીએ છીએ? શરદી થઈ જાય એટલે મેડિકલ જઈને સીધી આપણે શરદીની, નાકમાં પાણી આવવાની એવી દવાઓ લેતા હોઈએ છે. આંખમાં બળતરા થાય, કફ થઈ જાય, તુરંત જ આપણે મેડિકલમાં જઈએ છીએ. એના કારણે આપણને મિત્રો થોડીક વાર સારું તો લાગે છે, પણ તમારા લોકો એટલે કે ભવિષ્યની અંદર ભયંકર ચામડીના રોગ તમને થવા લાગે છે. જો ચામડીના રોગ ન થાય તો શ્વાસ સંબંધિત સમસ્યાઓ થવા લાગે છે, એલર્જી જેવી સમસ્યા, સોરસિયાસિસ જેવી સમસ્યા, ગંભીર સમસ્યા, ગંભીર રોગનો સ્વરૂપ લઈ લે છે. તમારા શરીરમાંથી બહાર નીકળવા માટે પ્રયત્ન જે વસ્તુ કરી રહી છે. મિત્રો, એક હાથ જોડીને વિનંતી છે કે કોઈ પણ બાળક જે 14 વર્ષથી નાનું હોય એના શરીરની અંદર ખાસ કરીને ઉધરસ, કફ થવા અને ખાસ કરીને ઋતુ પરિવર્તનના કારણે થતું હોય, બિલકુલ સહેજ પ્રક્રિયા છે, પરફેક્ટ પ્રક્રિયા છે, આપણને ભગવાન આપેલી સ્વાભાવિક પ્રક્રિયા છે. આ પ્રક્રિયા થવી જ જોઈએ. જો ન થાય તો મિત્રો ભવિષ્યની અંદર બાળકને ગંભીર સમસ્યા સર્જાઈ શકે છે. આ
ના સર્જાય એના માટે સિઝનની અંદર નાના બાળકોને શરદી ઉધરસ કફની સમસ્યા સર્જાતી હોય. પણ આપણે તો ઘણા બધા માણસો છે, આપણે ખુદ મહાન એટલા છીએ કે ડાયરેક્ટલી દવા લેવા ચાલ્યા જાય છે. ગુજરાતના મહાન ખાસ કરીને ઘણા બધા એવા વ્યક્તિઓ છે જે શરદી થાય અથવા પછી ઈલાજ કરાવો ના કરાવો, આમાં શું તફાવત મિત્રો? એક મસ્તીની વાત છે, જો તમને શરદી ઉધરસ કફ થાય, તમે એલોપેથી દવા લેશો તો અઠવાડિયાની અંદર મટી જશે. શરદી ઉધરસ કફ નહીં થાય તે સમય દરમિયાન તમે કોઈ પણ ઉપચાર નહીં કરો અને તે મટાડવા માટે 7 દિવસ જેટલો સમય તો મિત્રો લાગે છે, સમજ્યા વગર આ પરફેક્ટલી સમજો. અઠવાડિયામાં મટી જશે. એલોપેથીની દવા નહીં કરો. મટાડવા માટે ખાસ કરીને 7 દિવસનો સમય બધી વસ્તુને લાગતો હોય છે. ઘણા બધા વસ્તુનો ફરક પડતો હોય છે. ધ્યાનથી સમજો. હું શું કહું, જ્યારે સિઝન બદલાય એના કારણે શરદી ઉધરસ કફ થાય તો શું કરવું, તે પણ વાસ્તવિકની વાત છે. જ્યારે પણ સિઝન બદલાય એના કારણે જો શરદી ઉધરસ કફની સમસ્યા સર્જાય તો બસ એટલું ધ્યાન રાખો કે પાણી જે કાંઈ તમે પીવો છો એવું પાણી તૈયાર કરવાનું છે કે લીટરથી 1.5 લીટર પાણી લેવાનું છે. તે પાણીની અંદર 1 ચમચી સૂકા ધાણા, આપણે મિત્રો ધ્યાનથી સમજજો, જે સૂકા ધાણા છે એ લેવાના છે. આપણે જે ધાણા જીરુંમાં ધાણા નાખીએ છીએ તે 1 ચમચી ધાણા અધ કચરા ખાંડીને નાખી દેવાના છે. અડધી ચમચી 1/4 ચમચી જેટલું એટલે કે સૂંઠ નાખવાનું છે, એટલે કે અડધી ચમચી, અને તે પાણીને ઉકાળવા મૂકી દેવાનું છે. આ પાણીને 4-5 મિનિટ સુધી ઉકાળો. આ પાણી થોડુંક હુંફાળું થઈ જાય તેને ગાળીને થર્મોસમાં ભરી દો. આ પાણી જ્યારે તમે પીવો છો ત્યારે તમે થોડુંક હુંફાળું હોવું જરૂરી છે મિત્રો. આખો દિવસ આ જ પાણી પીવામાં વાપરશો તો જો તમને અઠવાડિયા સુધી આ જ પાણી સવારને સાંજ પીશો તો શરદીમાં ખૂબ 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 રાહત થશે. જ્યારે પણ શરદી ઉધરસ કફ થાય ત્યારે ભોજનમાં સૌથી મહત્વનું ધ્યાન શું રાખવાનું તે પણ સમજાવી દઉં. સામાન્ય રીતે આપણે શું કરતા હોય કે નોર્મલ જે કોઈ ભોજન લેતા હોય, દાળ ભાત શાક રોટલી ભોજન ચાલુ રાખતા હોય, એના કારણે પણ શરદી ઉધરસ કફ જેવી સમસ્યા જે અઠવાડિયામાં મટી જવી જોઈએ એ મિત્રો મહિના સુધી ટકી રહે છે. તો મિત્રો ધ્યાન રાખો, જ્યારે પણ સિઝન બદલાય એના કારણે શરદી ઉધરસ કફ થાય તો તે ગણીને 7 થી 8 વસ્તુઓ જ પોતાના ભોજનમાં તમારે એની જગ્યા આપવી જોઈએ, સ્થાન આપવું જોઈએ. પહેલી વસ્તુનું કહું તો કે ચણાના લોટનું પુડલું બનાવી શકાય. મગને દાળીને તેનું પુડલું બનાવી શકાય. વઘારેલા મમરા તમે ખાઈ શકો છો. જુવારની ધાણી બનાવીને ખાઈ શકો છો. મગને સારી રીતે બાફીને તેનું સૂપ બનાવીને તમે ખાઈ શકો છો. ખાટી જે છાશ છે મિત્રો, કઢી બનાવીને લઈ શકો છો. બાજરાના રોટલા રાબ બનાવીને લઈ શકો છો. બાજરાના લોટનું પુડલું બનાવીને લઈ શકો છો. બસ આટલી જ વસ્તુ સવાર બપોર સાંજના જો ભોજનમાં લેવામાં આવે તો તમે 3 કે 4 દિવસ સુધી કાંઈ પણ નોર્મલ ભોજન, દાળ ભાત શાક રોટલી ના લેતા, દૂધ અને દૂધની વાનગી પણ ન લેતા મિત્રો, હાથ જોડીને વિનંતી છે જે લોકોને શરદી છે મિત્રો, તમે તમારા ભોજનમાં આ બધી વસ્તુ આપશો જે મેં તમને કહી. તે શરદી પણ કંટાળીને તમારી બાજુમાંથી ભાગી જશે. શરદી થાય એટલે કોઈ નોર્મલ ભોજન લેતા હોય એ જ ભોજન લીધા તો ખાસ કરીને શરદીને પણ આનંદ થયા રાખશે અંદર કે મને ખૂબ સારું શરીર મળ્યું છે, ખૂબ ખાવા પીવામાં મસ્ત મળે છે. મિત્રો ધ્યાનથી સમજો, એ સમય દરમિયાન ભોજન જ શરીરની અંદર દાખલ કરો છો જે બિલકુલ ડ્રાય હોય, આસાનીથી પચી જાય, ઓઇલી ના હોય, દૂધ અને દૂધની વાનગી ન હોવી જોઈએ, ઘઉંની વાનગી ન હોવી જોઈએ. શરદી પણ કંટાળીને તમારા શરીરમાં મરી જશે, ભાગી જશે, ઘાટી સ્વરૂપે ધારણ નાક ગળફા વડે નીકળી જશે. મિત્રો પાણી પ્રમાણે લેવું જોઈએ, ભોજન પ્રમાણે લેવું જોઈએ. વિરાહ અંદર એટલે કે અમુક આદતો કેવી પાડવી જોઈએ જેથી કરીને શરદી ઉધરસ કફમાં તરત રાહત મળે. શું કરવું જોઈએ જ્યારે ખૂબ શરદી થઈ જાય, શરદીની અંદર કફ વિલુપ્ત પ્રમાણમાં ભરાઈ જાય, છાતીમાં મિત્રો કફ એટલો ભરાઈ જાય, શું કરવું ધ્યાનથી સમજો. 1-2 ચમચી તલનું તેલ લેવું અથવા સરસોનું તેલ લેવું. તેની અંદર ચપટી એટલે કે 2 ચપટી સિંધવ મીઠું નાખીને
તેને ગરમ કરવું. આ ગરમ ગરમ તેલ છાતી ઉપર, ગળા ઉપર, કપાળ ઉપર, પીઠ ઉપર, પગના તળિયે મિત્રો સારી રીતે ઘસશો, સારી રીતે માલિશ કરવામાં આવે. તો કોઈ પણ ગરમ વસ્તુનો શેક કરવામાં આવે. શેક કર્યા બાદ કોઈ પણ રેચક વસ્તુ એટલે કે જે તમને થોડુંક લૂઝ મોશન કરે, તો ફોર એક્ઝામ્પલ ત્રિફળા લઈ શકો છો તમે, દિવેલ સંતાળેલી લઈ શકો છો, હરડે લઈ શકો છો. સિમ્પલ દિવેલ થોડા ગરમ પાણીની અંદર સૂંઠ નાખીને સેવન કરો. બીજા દિવસે શું થશે તો કે તમે જ્યારે છાતી ઉપર માલિશ કરો, શેક કરો, તો કફ મિત્રો આરામથી પટ કરતો તૂટી શકશે, છૂટો પડી જશે. રેચક દ્રવ્ય તરીકે ત્રિફળા લેશો, હરડે લેશો, થોડુંક દિવેલનું પાણી લેશો, તો બીજા જ દિવસે તમને લૂઝ મોશન થશે. એટલે કે શરીરની અંદર છૂટો થયેલો કફ મળ હારે મિક્સ થઈને બહાર આરામથી નીકળી જશે. આવી રીતે કફને બહાર કાઢવા માટે જરૂરી ઉપાય કરવા જરૂરી છે મિત્રો. ધ્યાનથી સમજો મિત્રો, આ બધી પ્રક્રિયા તમારે કરવી જોઈએ. આવા સમયે કહેવાય છે કે પંચકર્મની પ્રક્રિયા જે છે, જે તમે ઘરે પણ કરી શકો. શું કરવાનું છે? 1 થી 1.5 પાણી લેવાનું છે, બરોબર. તેની અંદર અડધી થી 1 ચમચી સિંધવ મીઠું નાખવાનું છે. તેની અંદર અડધું લીંબુ નીચોવી દેવાનું છે. આ પાણીને હુંફાળું ગરમ કરવાનું છે અને આ પાણી 1 ગ્લાસ જબરજસ્તી પીવાનું છે. હા મિત્રો, સામાન્ય રીતે આપણે વધારે પડતું પાણી પીતા ન હોય, પરંતુ વમન ચિકિત્સાની અંદર જ્યારે એક્સિસ માત્રામાં લીંબુ અને મીઠાવાળું પાણી શરીરમાં જાય, તો મીઠું અને લીંબુ શરીરમાં કફને બહાર કાઢવા માટે બહુ પકડીને મદદ કરશે. આ જ છે વેક્સિન પાણી જે પીધું છે તે આંગળી નાખીને વોમિટ પણ કરી શકો છો. મિત્રો, આ બધી આયુર્વેદિક ઉપચાર છે, આયુર્વેદિક પ્રક્રિયા છે. આ ઉપકાર રૂપે આ પાણી બહાર નીકળે ત્યારે શરીરમાં જમા થયેલો મિત્રો એવો ખરાબ કફ નીકળે છે, એવો સરળતાથી બહાર નીકળે છે. જે કોઈ લોકો મીઠું કે લીંબુ ન સૂટ થતું હોય તેવા લોકોને પાણીની અંદર જેઠી મધનો પાવડર નાખીને પણ તેનો વમન ચિકિત્સા દ્વારા પોતાની શરીરની અંદર ઓક્સિસસ જમા થાય છે, જે ખરાબ ટોક્સિસ એટલે કે ખરાબ વસ્તુઓ કફ બહાર કાઢી શકે છે. જ્યારે તમે સિઝન બદલાય તેના કારણે એક જ શરદી, ઉધરસ, કફની સમસ્યા સર્જાતી હોય, તો આ ઉપચાર તમને 100% કામ આવશે મિત્રો, જે તમે ઘરે પણ બનાવી શકો છો. હું તમને વાત કરીએ, તમારે શું કરવાનું છે ધ્યાનથી સમજો મિત્રો. નોટ પેન્ટ લઈને બેસી શકો છો. 50 ગ્રામ અજમો લેવાનો છે, 25 ગ્રામ હળદર લેવાની છે, 12 ગ્રામ સિંધવ મીઠું લેવાનું છે. 50 ગ્રામ અજમો, 25 ગ્રામ હળદર, 12 ગ્રામ સિંધવ મીઠું, તેને શેકી નાખવાનું છે, મિક્સરમાં પાવડર કરી નાખવાનો છે. અને આ જે કોઈ પાવડર તૈયાર થયો છે તે 1/4 મિત્રો, 1/4 ચમચી પાવડર થોડી માત્રામાં ગોળની અંદર મિક્સ કરીને, કે આપણે ભોજનમાં ગ્રહણ કરતા હોય તે ભોજન બાદ આ ગોળી બનાવીને ચૂસવામાં આવે, તો મિત્રો 100% શરીરમાં જમા થયેલો કફ સરળતાથી બહાર નીકળી જશે. હું તમને ગેરંટી દઉં છું. કોઈ પણ તમારે બજારે કે કોઈ ડોક્ટર પાસે જવાની જરૂર નથી. હા મિત્રો, કોઈ પણ વસ્તુ થઈ ગઈ તેને આપણે ઘર બેઠા જ પ્રયોગ કરી શકીએ. મિત્રો, આ આયુર્વેદિક ઉપચાર છે બધા. હજી સુધી વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, કારણ કે ઘણી બધી મહેનત થાય છે આ બધા વિડીયો બનાવવા માટે, તમારી સમક્ષ રજૂ કરવા માટે. મિત્રો, કહેવાય છે કે સીતોપલાદી પાવડર કફને બહાર કાઢે છે. હા મિત્રો, આ કારગર છે, શ્રેષ્ઠ મેડિસિન છે. શું કરવાનું છે તે પણ કહી દો મિત્રો. ત્રીજો ઉપાય છે, જે લોકોને શરદી ઉધરસ નથી મળતી, જો આ કરશે તો એને 100% 2 થી 3 દિવસમાં એવી મટી જશે કે તેની કોઈ સીમા નથી. તમારે શું કરવાનું છે કે વાટકીની અંદર 1 ચમચી સીતોપલાદી પાવડર, 2 ચમચી મધ નાખીને તેને સારી રીતે પેસ્ટ તૈયાર કરવાનો છે. જે પેસ્ટ તૈયાર થઈ જાય તો તેને સવારે, સાંજે, રાત્રે થોડી માત્રામાં જો ચાટતા રહેશો તો શરદી, હા મિત્રો, ગાયબ. કહેવાય છે કે શરીરની અંદર જમા થયેલો કફ સરળતાથી બહાર નીકળી જશે. આના સિવાય સિઝન બદલે તેના કારણે જો તમને શરદી, ઉધરસ, કફની સમસ્યા રહેતી હોય
તો તમને આમાં પણ રામબાણ ઈલાજ મળશે. મિત્રો, આ હતી શરદી ઉધરસની વાત જે મેં તમને કહી, પેલો તમને સમજાવ્યું. પણ ઘણા લોકોની મને કમેન્ટ હતી, એક અર્જુનભાઈ થઈને એક કમેન્ટ હતી કે સર, મને લાંબા સમય સુધી શરીરમાં નબળાઈનો અનુભવ રહે છે, મારા હાડકાં પણ ખૂબ નબળા પડી ગયા છે, સાંધાના સતત દુખાવા રહે છે. તો તેના માટે પણ વિડીયોમાં બન્યા રહો, હું તમને સમજાવી દઉં. મિત્રો, જો તમને કારણ વગર મહેનત વગર થાક લાગી જતો હોય, શરીરમાં શક્તિ નથી બચતી, એવું લાગે કે જો આવા બધા પ્રશ્ન તમને બહુ હેરાન કરતા હોય, ચિંતા કરતા હોય, તો આજનો વિડીયો હું તમને કહું એક એવો ઉપાય બતાવવા જઈ રહ્યો છું જે જાણ્યા પછી તમારી આ બધી જ તકલીફો ધીમે ધીમે સમાપ્ત થઈ જશે. શું કરવાનું છે? આજે હું તમને ખૂબ જ ખાસ અને પ્રાચીન આયુર્વેદિક પુસ્તક જેનું નામ કહેવાય છે કે અષ્ટાંગ હૃદયમ છે, તેના વિશે જણાવવા જઈ રહ્યું છે. આ ગ્રંથમાં મિત્રો ઘણી બધી બાબતનું ઊંડાણપૂર્વક વર્ણન છે. તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. તમે આ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખી છે તો તમને કોઈ પણ રોગ હેરાન નહીં કરી શકે. બસ બેલ આઇકોનને નોટિફિકેશન ઓલ ઉપર સિલેક્ટ કરી દો, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થ વિડીયો તમારી સમક્ષ રજૂ થાય. મિત્રો, ખાસ કરીને 3 એવી શક્તિશાળી પૌષ્ટિક દાળની વિશે હું વાત કરીશ, દાળનો ઉલ્લેખ કરીશ, દાળ વિશે તમને કહીશ, જેના ફાયદા સાંભળીને તમે પૂરેપૂરા દંગ રહી જશો. મિત્રો, આ ત્રણેય દાળ ફક્ત આપણા શરીરને તાકાત અને પોષણ નથી આપતી, પરંતુ શરીરની અંદર ચાલી રહેલી જૂની અને ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ ધીમે ધીમે જળ મૂળમાંથી પૂર્ણ કરવાની ક્ષમતા મિત્રો પૂરેપૂરી ધરાવે છે. જો તમારા શરીરમાં લોહીની કમી થઈ ગઈ હોય, શરીરમાં શક્તિ સમાપ્ત થઈ ગઈ હોય, મનમાં ઉત્સાહ ન રહેતો હોય અને સાથે ઘૂંટણમાં, કમરમાં કે સાંધામાં હંમેશા દુખાવો રહેતો હોય, તો મિત્રો આ વિડીયો તમારા માટે ખૂબ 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 જરૂરી છે. ધ્યાનથી સમજો એક એક ટોપિક. અને હજી સુધી વિડીયો લાઈક નથી કરતો, વિડીયો લાઈક કરો મિત્રો. તમારી એક લાઈક અમને ઘણી બધી પ્રેરણા આપે છે. મિત્રો, તમને એવો ઉપાય જણાવવામાં આવશે જે ઘણા આપણા દાદા, નાના, નાની, જૂના વડીલો સદીઓથી અપનાવતા હતા, જેનાથી લાખો લોકોને ફાયદો પ્રાપ્ત થયો છે. ચાલો હવે આપણે મિત્રો હું તમને દાળ વિશે કહું, જે ફક્ત 3 દાળ છે. ખાસ કરીને વાત કરીએ, આમાં સૌથી પહેલી દાળ કઈ છે, તેને ક્યારે ખાવી જોઈએ, કેવી રીતે ખાવી જોઈએ, કેટલી માત્રામાં ખાવી જોઈએ, ખાતી વખતે કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. કારણ કે જો તમે ખોટા સમય અથવા જરૂર કરતાં વધુ ખાવામાં આવે તો ફાયદાને બદલે મિત્રો નુકસાન પણ થઈ શકે. એટલે વિડીયો ધ્યાનથી સમજો એક એક લીટી. સૌથી પહેલું ખૂબ જ વધારે તાકાત આપનારી દાળ છે તો તે કળથીની દાળ છે. હા મિત્રો, આ દાળને અંગ્રેજીમાં હોર્સ ગ્રામ કહેવામાં આવે છે. કળથીની દાળમાં પોષણ મૂલ્ય એટલું વધારે છે કે તેને પૃથ્વી પર સૌથી વધુ પ્રોટીન આપતી દાળોમાંથી એક માનવામાં આવે છે. ઘણા લોકો તેને મજાકમાં બીજા ગ્રહ પરથી આવેલી સુપર દાળ પણ કહે છે, પણ તેની અસર શરીર પર એટલી ઝડપથી કામ કરે છે કે શરીરમાં ઘોડા જેવી તાકાત અને સ્ટેમિના આવી જાય છે, સ્ટેમિના ભરાઈ જાય છે. આથી જ હોર્સ ગ્રામ પણ તેને કહેવામાં આવે છે. જૂના સમયમાં ગામડામાં રહેતા લોકો, ખાસ કરીને પહાડી વિસ્તારો કે ખૂબ ઠંડા વાતાવરણવાળા સ્થળોમાં લોકો દાળને દરરોજ પોતાના ખોરાકમાં સામેલ કરતા હતા. આપણા દાદાજી, નાનાજી હંમેશા કહેતા હતા કે આ દાળ શરીરની તાકાત અને સહનશક્તિને લગભગ 10 ગણી વધારી દે છે. જે લોકો શારીરિક તાલીમ લે છે, જેમ કે સેનાની તૈયારી કરતા હોય, પર્વત ઉપર ચડવાનું કામ કરતા હોય, ચડાવણી કરતા હોય, ખૂબ મહેનતવાળું કામ કરતા હોય, તેવા લોકો માટે આ દાળ છે મિત્રો કોઈ ઔષધિથી ઓછું નથી. આ દાળ આંખોની રોશની તેજ કરે છે, વાળના મૂળને મજબૂત આપે છે. જે લોકો શરીરના લોહીની કમી હોય અથવા જેમના હાડકાં ખૂબ નબળા પડી ગયા હોય, તેમના માટે આ દાળ અત્યંત ફાયદાકારી છે. જેથી મેં તેને યાદીમાં તમારી સમક્ષ સૌથી પહેલા નંબરે રાખી છે. કારણ કે પૃથ્વીની સૌથી શક્તિશાળી અને પોષણથી ભરપૂર દાળોમાં એક ગણાય છે. હવે મિત્રો જાણીએ તેને ખાવાની સાચી રીત. મિત્રો સમજો, વિડીયો હજી સુધી લાઈક નથી કર્યો તો વિડીયો લાઈક કરો. સાચી રીત, રાત્રે સૂતા પહેલા લગભગ 3 ચમચી જેટલી કળથીની દાળ લઈને તેને પાણીમાં પલાળી દો. ધ્યાન રાખો કે ઉનાળામાં આ દાળની માત્રા 3 ચમચીથી વધુ બિલકુલ ન લેવી જોઈએ. જે લોકોને પિત્ત પ્રકૃતિ હોય છે, એટલે કે જેમના ચહેરા પર વારંવાર ફોડલી, ખીલ નીકળે છે અથવા પેટમાં બળતરા રહે છે, એવા લોકોને તેને ફક્ત 1 કે 1.5
ચમચી જ પાણીમાં પલાળીને ખાવી જોઈએ. આ દાળને પાછી થઈ જાય. મિત્રો શિયાળામાં તમે તેના તવા પર તેલ વગર હલકી શેકીને તેનો પાવડર પણ બનાવીને પછી ગ્રહણ કરી શકશો અને કોઈ હવાચુસ્ત ડબ્બામાં ભરી શકો છો. આ પાવડરમાંથી તમે સવારે ખાલી પેટે અથવા રાત્રિના ભોજન પછી સૂપ બનાવી લખો છો એટલે સૂપ બનાવીને પી શકો છો. સૂપ બનાવતી વખતે તમે સાધારણ મીઠું ના વાપરો, પરંતુ જો તમે ઈચ્છો તો થોડુંક સિંધવ મીઠું અથવા કાળું મીઠું નાખીને વાપરશો તો સારું લાગશે અને તેની તાકાત પણ વધશે. સ્વાદ માટે કોથમીર કે લીંબુના રસ પર ઉમેરી શકો છો. અંદર કોથમરી કે લીંબુ નાખી શકો, પરંતુ તેને ત્યારે જ નાખવું જ્યારે સૂપ થોડોક ઠંડો થઈ જાય. અઠવાડિયામાં ઓછામાં ઓછા 3 થી 4 વખત જો આ દાળનું સૂપ તમે પીશો તેનાથી શરીરમાં પ્રોટીન, કેલ્શિયમની કમી 100% પૂરી થશે. હાડકાં મજબૂત બનશે. સાંધાનો દુખાવો ધીમે ધીમે ઓછો થવા લાગશે. જે લોકોને ઘૂંટણનો દુખાવો છે, સતત દુખતું રહેતું હોય, તેમના માટે આ સૂપ એક દવાથી ઓછું નથી મિત્રો. આ સિવાય જે દાળ તમે રાત્રે પલાળી હતી તેને સવારે ખાલી પેટે સારી રીતે ચાવીને ધીમે ચાવી લેશો. તેને ચાવવાના લગભગ 15 થી 10 મિનિટનો સમય આપો. ધ્યાન રાખો કે તેને માત્ર 3 ચમચીથી વધુ ન હોવી જોઈએ, કારણ કે દાળ તાસીરમાં ગરમ અને અસરમાં ખૂબ તેજ હોય છે. ધ્યાનથી સમજો. ખાસ કરીને એવા પુરુષો માટે જેમના આંતરિક નબળાઈ આવી જાય, જેમને ખોટી જીવનશૈલી, થોડીક મોડી રાત સુધી મોબાઈલ પર ખોટી વસ્તુઓ જોવાની આદત પડી ગઈ છે, વારંવાર કહેવું તો ના જોઈએ પરંતુ વારંવાર હસ્તમૈથુન કરવા જેવા કારણોને નબળાઈ તમારા શરીરમાં પાડી શકે છે, તેમના માટે દાળ કોઈ ઔષધિ ચમત્કારથી ઓછું નથી. મિત્રો ચાલો હવે આગળ વધીએ અને જાણીએ બીજા નંબરની દાળ શું કહે છે, જે તમને બધા સાંધાના દુખાવા, જકડન અકડન બધું મટાવી દે. મહાન આયુર્વેદિક ગ્રંથ અષ્ટહૃદયમાં ખાસ કરીને દાળનું નામ લેવામાં આવે છે. કઈ દાળ છે? એ દાળ છે લીલા મગની દાળ. તમારામાંથી મોટા ભાગના લોકો દાળને સારી રીતે ઓળખતા હશો. ઘણા લોકોએ તેને ફણગાવીને એટલે કે સ્પ્રાઉટ ના રૂપમાં ખાઈ ચૂક્યા છો. માટે મોટા ભાગે જે લોકો સવારે વહેલા ઉઠીને જોગિંગ કરતા હોય, કસરત કે દોડધામ કરતા હોય, ત્યાં દાળ પોતાના ખોળામાં ચોક્કસ સામેલ કરો. મિત્રો ખૂબ ઓછા લોકોને જ ખબર છે કે આ લીલા મગની દાળ આપણા શરીરમાં કેટલા અદ્ભુત ઊંડાપૂર્વક ફાયદા લઈને આવે છે. તેની પાછળ આયુર્વેદનું કેટલું મોટું વિજ્ઞાન છુપાયેલું છે. જ્યારે આપણા શરીરમાં પ્રોટીનની ઉણપ ખૂબ વધી જાય મિત્રો, આ લીલા મગની દાળ એક કુદરતી અસરકારક ઉપાય બનીને સામે આવે છે. જો તમે આ દાળને સામાન્ય રીતે બાફીને કે રાંધીને ખાવ છો તો તેનો અમુક ભાગ જ શરીરમાં સારી રીતે પચી શકે છે. બાટીને ભાગ અધકચરો રહી જાય છે. પરંતુ જો તમે તેને આખી રાત પાણીમાં પલાળી રાખો અને સવારે તેને ફણગાવીને ખાઓ તો તેના અસર અનેક ગણી વધી જાય છે. આમ કરવાથી માત્ર તેમાં પ્રોટીનની ગુણવત્તા સુધરતી નથી, પરંતુ પ્રોટીનની માત્રા પહેલા કરતાં વધી જાય છે. આ જ કારણ છે કે ફણગાયેલા મગને કુદરતી પ્રોટીનને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો અહીં પ્રોટીન લઈને એક જરૂરી વાત સમજાવી દઉં. મિત્રો કહેવાય છે કે પ્રોટીન જે વસ્તુ છે હજી કોઈને ખબર જ નથી. પ્રોટીન 2 પ્રકારના હોય છે. પહેલું પ્રોટીન પ્રાણી આધારિત પ્રોટીન, જે આપણે પ્રાણીમાંથી મળે, જે આપણને ઈંડા, મટન, માછલી, ચિકન જેવા પ્રાણીઓમાં મળે છે. અને બીજું હોય છે વનસ્પતિ આધારિત પ્રોટીન, જે આપણને દાળ, કઠોળ અને ફણગાયોમાં પ્રાપ્ત થાય છે. ઘણા લોકો વિચારે છે કે જેટલું વધારે પ્રોટીન ખાવામાં આવે એટલો વધારે ફાયદો, પરંતુ વિચાર સંપૂર્ણ મિત્રો સાચો પણ નથી. પ્રાણી આધારિત પ્રોટીનમાં મળતું પોષણ શરીરના કોષોને ઉંમરની ઝડપથી વધારી દે છે, એટલે કોષો જલ્દી સમાપ્ત થવા લાગે છે. તેનું પરિણામ આવે છે કે ઉંમર વધવાની પ્રક્રિયા ઝડપી બની જાય છે. મિત્રો 40 થી 30 વર્ષની ઉંમરમાં ચહેરો કડસલી દેખાવા લાગે, વાળ સફેદ લાગે અને શરીરમાં જલ્દી નબળાઈનો અનુભવ થવા લાગે. તેનાથી વિપરીત જ્યારે તમે લીલા મગના દાળની ફણગાયેલા ખાવ છો તો ખૂબ હળવું અને કુદરતી પચાવનાર સરળ પ્રોટીન સ્ત્રોત છે. તે શરીરના કોષોને આયુષ્ય વધારી દે છે, એટલે કે કોષોનો મૃત્યુની ગતિ ધીમી કરી દે છે, જેનો સીધો અર્થ એ કે તમારી ઉંમર વધવાની પ્રક્રિયા ધીમી પડી જાય અને તમે લાંબા સમય સુધી યુવાન અને શક્તિશાળી બની રહો છો. આ જ કારણ છે કે આયુર્વેદમાં
લીલા મગની દાળને એન્ટી એજિંગ ફૂડ પણ કહેવામાં આવે છે. આ ઉપરાંત લીલા મગની દાળમાં પ્રોટીન સાથે સાથે ખૂબ સારી માત્રામાં હોય છે. તો મિત્રો ફાઈબર પણ હોય છે. ફાઈબર પાચન તંત્ર માટે અત્યંત જરૂરી છે. જ્યારે આપણા ખોરાકમાં પૂરતું ફાઈબર હોય ત્યારે શરીરમાં રહેલું પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, વિટામિન અને મિનરલ્સ સારી રીતે પચી શકે છે અને શરીરમાં યોગ્ય રીતે શોષી શકે છે. તેનાથી માત્ર પાચન સુધરતું નથી મિત્રો, પરંતુ ચહેરો કુદરતી ચમક આવી જાય છે. આ જે કારણ છે કે એવું કહેવાય છે કે આપણા ખોરાકમાં ફાઈબરની માત્રા ઘણીવાર પ્રોટીન કરતાં પણ વધુ હોવી જોઈએ. લીલા મગની દાળ એનિમિયા એટલે કે લોહીની ઉણપ, જેને લોહી નથી બનતું, જેને લોહીની ઉણપ છે, દૂર કરવામાં અસરકારક છે. આ સિવાય જે લોકોને સાંધાનો દુખાવો, ઘૂંટણનો સોજો અને ઓસ્ટિયોઆર્થ્રાઇટિસ, અર્થરાઇટિકલ જેવી સમસ્યાઓ છે, તેમના માટે દાળ એકદમ કુદરતી દવા જેવું કામ કરશે. જો તમે આ દાળનું સેવન કરવાથી રોજ સવારે કપાલભાતિ અને અનુલોમ વિલોમ જેવા યોગ અભ્યાસ પણ કરો છો તો 1 મહિનાની અંદર જ તમને અસર શરૂ દેખાશે, સારી દેખાશે. લીલા મગની દાળને તમે ઘણી રીતે ખાઈ શકો છો. ફણગાવીને ખાઈ શકો છો, ફણગાવીને સૂપ બનાવીને પી શકો છો, સામાન્ય દાળ જેમ રાંધીને પણ ખાઈ શકો છો. પરંતુ હંમેશા ધ્યાન રાખો કે દરરોજ એક જ દાળ ન ખાવી જોઈએ. દાળોને બદલીને ખાવી જોઈએ, જેમાં શરીરમાં દરેક પ્રકારના પોષણ તત્વો હંમેશા મળતા રહે. જેમને પહેલેથી જ આ કડકથીની દાળ વિશે જણાવ્યું, એને લીલા મગની દાળ પણ અજોડ ફાયદા છે. મિત્રો ખાસ કરીને જો તમે આ બધી વસ્તુઓનું ધ્યાન રાખશો તો તમને 100% ફાયદો મળશે અને તમે જીવનમાં આગળ વધશો અને દુખાવાથી દૂર રહેશો. મિત્રો ત્રીજા નંબરની દાળ શું છે? અષ્ટાંગ હૃદયમાં કહેવામાં આવ્યું છે કે કાળા ચણાની દાળ છે. હા મિત્રો, આ દાળ ખાસ કરીને એવા લોકો માટે ખૂબ લાભદાયી છે જેઓ પોતાના શરીરમાં તાકાત વધારવા માંગે છે, જેઓ સંરક્ષણ સેવાઓ, સૈન્ય ભરતીની તૈયારી કરી રહ્યા છે, અથવા જેઓ પોતાને સ્ટીમમાં અને શક્તિશાળી કુદરતી અંદર શરીરમાં વધારવા માંગે છે, શરીરના દુખાવાથી દૂર રહેવા માંગે છે. જે લોકોને શરીરમાં ગરમી વધુ રહે છે એવા લોકોને સલાહ આપવામાં આવે છે કે કાળા ચણાને આખી રાત પાણીમાં પલાળીને સવારે ખાવા, પરંતુ શરૂઆતમાં તેની માત્રા અડધી મુઠ્ઠી જેટલી જ રાખવી. બીજી બાજુ તેની તાસીર ઠંડી છે, અથવા જેમને વારંવાર શરદી થઈ જતી હોય, ખાંસી થઈ જતી હોય, તેમને શેકેલા ચણા ખાવા જોઈએ, જે બજારમાં સરળતાથી મળી શકે. જો કોઈને પેટમાં બળતરા રહેતી હોય, પાચન નબળું હોય, ચહેરા પર વારંવાર ખીલ નીકળતા હોય, અથવા શરીરમાં ગરમીના લક્ષણો વધુ દેખાતા હોય, તો એવા લોકોને ચણાને પલાળીને ફણગાવીને જ ખાવા જોઈએ. આ દાળ શરીરમાં આંતરિક શક્તિ, ગુમાવેલી ઉર્જા અને નબળી પડેલી સ્ટેમિનાને ફરીથી સક્રિય કરવાનું કામ જબરજસ્ત કરે છે. ફણગાવીને જ પણ ખાઈ શકો છો. આ દાળ શરીરમાં આંતરિક શક્તિને, ગુમાવેલી ઉર્જા, નબળી પડેલા સ્ટીમને ફરીથી સક્રિય કરશે, જબરદસ્ત કામ કરશે. મિત્રો આ વસ્તુઓ જે મેં તમને કહી છે, જે વસ્તુઓ તમે નિયમિત ધ્યાન રાખશો તો તમારું શરીર એકદમ મજબૂત થઈ જશે, પાચન તંત્ર સારું થઈ જશે. મિત્રો યાદ રાખો, હળવી કસરત, યોગ કે દોડ જરૂર કરવી. શરીરને સારી રીતે પચાવી શકે આ બધી વસ્તુ, પૂરો ફાયદો મળે. જો કોઈ શ્વાસ ચડવાની તકલીફ હોય તો પહેલાથી થોડીક વાર ઝડપી ચાલો, ધીમે ધીમે દોડવાનું ચાલુ કરો, ત્યારબાદ દાળનું સેવન કરો. આ રીતે કાળા ચણાની દાળ તમારી શક્તિ, ઉર્જા, સ્ફૂર્તિ અને સ્ટેમિનાને વધારવામાં ખૂબ મોટો ફાળો આપે છે. તેના સાથે સાથે કેલ્શિયમ અને લોહીની ઉણપ પણ પૂરી કરે છે. અર્થરાઇટિકલ જેવી ગંભીર બીમારીમાં રાહત પહોંચાડે છે. ખાસ કરીને શેકેલા ચણાની વાત કરું તો ત્યારે તમને અસર વધુ કરે. મિત્રો આ દાળ ફક્ત અર્થરાઇટિકલ જેવી સમસ્યા માટે ખાઈ રહ્યા છો, હંમેશા ધ્યાન રાખો છો, પણ એવું નથી મિત્રો. પલાળેલા ચણા નહીં મિત્રો, શેકેલા ચણા પણ ખાવા જોઈએ. મોટી ઉંમર ઘણી તકલીફોનો સામનો કરવો પડે છે. યાદ રાખો, જ્ઞાન અને અનુભવ વેચવાથી વધે અને આપણે એકબીજાનો સહારો બનીએ. આથી એક ખાસ વિનંતી છે, જો તમને કોઈ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અને કોઈને જરૂરિયાતમંદના વિડીયો શેર કરો, જેથી કરીને જેની ઇમ્યુનિટી સિસ્ટમ શરદી, ઉધરસ, ખાંસી અથવા શરીરના કોઈ પણ દુખાવા છે તેમાં તેને રાહત મળે. તો મિત્રો ફરી મળીશું નવા વિડીયો, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે. અને એક કમેન્ટ સેક્શનમાં તમારા કુળદેવી માનું નામ જરૂર લખજો, જેથી કરીને અમને પણ તે માતાની કૃપા થાય. મિત્રો ચલો
મળીએ. પૂરો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.